रघुपति राघव राजा राम पतित पावन सीताराम। માતાજી, મારે 1 કલાક પછી મંદિરે દર્શન કરવા જવાનું છે, જઈ શકું છું? હા જી, બિલકુલ જઈ શકો છો. હા, કારણ કે કેનેડામાં અત્યારે 10:30 થયા છે ને, એટલે મેં કીધું 11:15 ની આસપાસ, 11:30 11:15 એવું નીકળ્યું ને તો પછી રામ મંદિર અહીં બાજુમાં જ છે મારા ઘર પાસે. હા, કઈ વાંધો નથી માતાજી, યુ કેન. હરે કૃષ્ણ. પ્રભુજી, આર યુ શેરિંગ મંગલાચરણ? ઓલરેડી શેર છે માતાજી. હા, હમણાં મારી સ્ક્રીન પર હા આવ્યું હમણાં. થેન્ક યુ. તો બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે આજના વિશેષ દિવસ અને વિશેષ ક્લાસમાં જે આપણે મળી રહ્યા છીએ રામનવમીના આ વિશેષ દિન ઉપર. તો આપણે સૌ પ્રથમ શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીશું. ઘરના શાશ્વત ભક્ત અર્જુનજી અને શ્રીલા પ્રભુપાદજીને વંદન કરીશું. શ્રીલા પ્રભુપાદજીના કારણે આપણે બધા છીએ કે આ માર્ગ ઉપર આવી શક્યા છીએ. એમના આશીર્વાદ છે આપણી ઉપર, એમની કૃપા છે. પરમ પૂજ્ય જયપતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠ દાસ પ્રભુજી, જેમના અથાગ પ્રયત્નથી આજે આપણો એક તો ભગવદ્ ગીતાના આટલા વર્ગો ચાલી રહ્યા છે, ઉપરથી વિશેષ દિન ઉપર આપણા જે વિશેષ વર્ગો છે, એમની કૃપાથી આપણે અહીંયા ભક્તોનો સંગ આપણને મળી રહ્યો છે. અને તમારા બધાનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને તમારા બધાના લીધે આજે મને પણ આ વૈષ્ણવોનો સંગ મળી રહ્યો છે. તમારા બધાની પણ મારી પર કૃપા છે. પ્રભુ શ્રી રામજીના વિશે કહેવા માટે હું પોતાને બિલકુલ પણ લાયક માનતી નથી, પરંતુ કૃપા છે ભગવાનની અને તમારા બધાનો સાથ છે. તો કોઈ પણ જો મારા પાસેથી ભૂલ થઈ જાય તો તમે બધા ખૂબ કૃપાલુ છો, તો મને ક્ષમા કરી દેજો. મંગલાચરણથી આપણે આજના આ સેશનની શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધ્યસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजना सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्विताश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय. ग्रंथ राष्ट्रीय भागवतम भगवत गीता चैतन्य चरितामृत रामायण की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. हरे कृष्ण सर्वेने. हरे कृष्ण माताजी. हरे कृष्ण माताजी. हरे कृष्ण माताजी. માતાજી. हरे कृष्ण. તો શરૂઆત કરીશું આજના આ વર્ગની. તો એના પહેલા રામાયણ છે, તમે બધા તમારામાંથી ઘણા બધા છે મારા કરતા વરિષ્ઠ છો તમે, અને ઘણી વખત તમે બધાએ રામાયણ સાંભળેલી હશે, વાંચેલી હશે, મારા કરતા પણ વધારે જ્ઞાન તમને હશે. પરંતુ આજે આપણે ચર્ચા કરીશું રામાયણના અમુક જે પ્રસંગ છે
જેના વિશે અને આપણને આપણી લાઈફમાં જે કયા લેસન્સ આપણને રામાયણના ભગવાન પ્રભુ શ્રી રામજીના ચરિત્રથી મળે છે એના વિશે. તો આમ જોવા જઈએ તો પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણ તો તત્વની દ્રષ્ટિએ જોઈએ તો બંને છે એક સેમ છે. ભગવત તત્વ છે બંનેમાં, બંને સરખા છે. પરંતુ રસ જો જોઈએ તો રસની દ્રષ્ટિએ અલગ અલગ છે. હવે આપણે પણ જયારે જમવા આપણે બેસતા હોઈએ છીએ તો ધારો કે આપણું ફેવરેટ ફૂડ જે છે, કોઈ મિષ્ટાન આપણને ખૂબ ભાવે છે, ખીર છે, સમજો કે ખીર ખૂબ ભાવે છે, તો ફક્ત ખીર ખાઈએ આપણે તો આખા જમવામાં તો ચાલે ન ચાલે ને? તો આપણને બધું જ જોઈએ કે નહીં? શાક રોટલી દાળ ભાત મિષ્ટાન છે, ખીર છે, ખીર પણ જોઈએ, ભજીયા પણ જોઈએ, ફરસાણ પણ જોઈએ, બધું જોઈએ ને? અલગ અલગ ટેસ્ટ દૃષ્ટિએ બધા અલગ અલગ છે, પરંતુ બધામાં જે એક વસ્તુ છે એ કોમન હોય છે. તો આવી જ રીતે આપણે જે અલગ અલગ જે લીલાઓ છે એ આપણા માટે જરૂરી છે. નરસિંહ લીલા છે, ગૌર લીલા છે, કૃષ્ણ લીલા છે અને રામાયણની જે લીલાઓ છે એ બધી આપણા માટે જરૂરી છે. બધામાંથી એક ચીજ આપણને કોમન જે શીખવા મળે છે કઈ છે? તો ભગવત પ્રત્યે જે ભક્તિ છે કેવી રીતે કરવાની અને ભગવત શરણાગતિ કેવી રીતે કરવાની એ જ આપણને અહીંયાથી શીખવા મળે છે. તો રામનવમીના આ સ્પેશિયલ વર્ગની શરૂઆત કરીશું. વિતરસી દીક્ષુ રણે દિક્પતિ કમનીયમ દશમો હરે કૃષ્ણ. વિતરસી દીક્ષુ રણે દિક્પતિ કમનીયમ દશમુખ મૌલ બલી રમણીયમ કેશવદ્રીત રામ શરીર જય જગદીશ હરે જય જગદીશ હરે. તો હે કેશવ, હે રામચંદ્રના રૂપ ધારણ કરવા વાળા, ખૂબ જ લાંબા સમયથી પ્રતાડિત એવા સર્વેની વ્યથા હરવા વાળા, તમારી જય હો. કારણ કે લંકાના યુદ્ધમાં રાક્ષસ રાજ રાવણનો વિનાશ કર્યો અને તેના 10 માથા દિક્પાલો કે જેના અધિપતિ ઇન્દ્ર છે તેની સહર્ષ ભેટ તરીકે વહેંચીને આપ્યા. તો પ્રભુ શ્રી રામચંદ્ર છે તો રાવણના જે 10 મુખ છે એ એમણે હરણ કર્યું હતું. રાવણ જે છે રાવણનું સંહાર કર્યું હતું. તો આપણે કહીએ ને કે વિજય છે કોના ઉપર? તો જે ખરાબ તત્વો છે એના ઉપર જે ભલાઈ છે એની છે એ હંમેશા વિજય થતી હોય છે. ને રામાયણથી આપણે અવાજ નથી આવતો પ્રભુજી. માતાજી અવાજ નથી આવતો. માતાજીનો હા વોઇસ માતાજી, આવશે. મ્યુટ કરેલું છે. સોરી ફોર ઇન્ટરપ્શન. તો રામાયણથી આપણને મેઇન सीख જે છે એ શીખવા મળે છે કે જે પણ अच्छाई की जीत होती है हमेशा बुराई के ऊपर, આપણે હંમેશા સાંભળતા આવ્યા છીએ. તો એવી જ રીતે આ જે રામચંદ્ર છે એ રાવણનો સંહાર કરીને આપણને શીખડાવે છે કે કેવી રીતે આપણે પણ શત્રુ એટલે આપણે ભગવદ્ ગીતામાં પણ જયારે દેવી અને આસુરી ગુણ 16મો જે અધ્યાય છે એ જયારે આપણે શીખતા હોઈએ છીએ ત્યારે ડિસ્કસ કરતા હોઈએ છીએ કે અર્જુનજી છે તો એના માટે અર્જુનજીના માટે યુદ્ધ ભૂમિ હતી અને યુદ્ધ ભૂમિ ઉપર એમને યુદ્ધ કરવાનું હતું. પરંતુ આપણા માટે યુદ્ધ છે એ પ્રત્યેક ક્ષણે હોય છે. ક્યાં થતું હોય છે? તો આપણા મનમાં જ આપણું યુદ્ધ છે થતું હોય છે. કારણ કે આપણે જોયું ને કે જેમ યુગ પરિવર્તન થાય છે તો સતયુગ હતું તો વરાદેવ અલગ લોકથી આવે છે અને બ્રહ્મલોકથી આવે છે અને જે હિરણ્યાક્ષ હોય છે એ અલગ લોકમાં હોય છે. પછી તો યુગ જયારે બદલાયું કે આવ્યું ત્રેતા યુગ તો અલગ અલગ દેશમાં હોય છે. પ્રભુ શ્રી રામ અને રાવણ જે હમણાં જ આપણે જોયું રાવણનો સંહાર કરે છે. પછી આવે છે દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં એક જ પરિવારમાં અલગ અલગ પક્ષમાં ઉભા છે આમને સામને. અને આપણે બધા છીએ કલયુગમાં. તો કલયુગમાં સતત યુદ્ધ છે એ ચાલ્યા કરે છે. ક્યાં થતું હોય છે? તો આપણી જે બેટલ ફિલ્ડ છે કઈ છે? તો આપણા મનમાં જ આપણી બેટલ ફિલ્ડ દરેક ક્ષણે યુદ્ધ ભૂમિ ચાલતી હોય છે. દૈવી અને આસુરી ગુણો સતત એ બંનેના વચમાં યુદ્ધ ચાલ્યા કરે છે. તો આપણા અંદર આપણે વાત કરતા હોઈએ છીએ લેવલ 1 માં જયારે ભગવદ્ ગીતાના વર્ગો થતા હોય કે આપણા અંદર જ આ જે આસુરી ગુણો વાળું જે અસુર છે એનું સંહાર આપણે કેવી રીતે કરી શકીશું? તો જયારે દૈવી ગુણો કલ્ટિવેટ થશે, દૈવી ગુણો વધારે હશે ત્યારે જ તો એને પરાસ્ત કરવામાં સક્ષમ બનશે કે નહીં? તો સેમ વે આપણે જયારે આ
શાસ્ત્રોનું અધ્યયન કરતા હોઈએ છીએ, ભગવાનની લીલાઓનો જયારે આપણે શ્રવણમ કરતા હોઈએ છીએ, વાંચન કરતા હોઈએ છીએ, શું કામ પ્રભુપાદજી છે આપણને કહે છે કે આટલું ભાર મૂકવામાં આવે છે શાસ્ત્રોના વાંચન માટે, કે એવરી ડે પ્રભુપાદજીએ આપણને નિર્દેશ આપેલો છે બધાને કે વાંચન રોજ થવું જોઈએ, શાસ્ત્રોનું જે વાંચન છે. શું કામ? તો અને જે આપણે મંત્ર જાપ કરી રહ્યા છીએ શું છે, તો એ શુદ્ધિકરણની પ્રક્રિયા જ છે ને. તો આપણા અંદર જે આ અસુર છે, અહીંયા તો રાવણ હતું, બીજા દેશમાં અસુર, પરંતુ આપણા તો મનમાં જ અસુર છે, આસુરી ગુણ વાળું. તો એને આપણે કેવી રીતે પરાસ્ત કરી શકીશું? તો મંત્ર જાપ કરતા હોઈએ છીએ, શાસ્ત્રોનું વાંચન કરતા હોઈએ છીએ, જેનાથી આપણું શુદ્ધિકરણ છે એ થતું જાય છે. તો ઘણા લોકોને એમ પ્રશ્ન થઈ શકે કે અમે તો કૃષ્ણના ભક્ત છીએ, અમે તો કૃષ્ણની લીલાઓ સાંભળીએ, એમાં અમને આનંદ આવે છે. હા, તો કૃષ્ણનો આપણે ભક્તિ કરતા હોઈએ છીએ, આપણે બધા વૈષ્ણવ છે, કૃષ્ણની ભક્તિ કરીએ, તો એ જે રસ છે, જે પ્રેમ ભક્તિ છે, પ્રેમ ભક્તિનો જે મહલ છે, ત્યાં સુધી આપણને પહોંચવા માટે એક બેઝ જોઈએ કે નહીં? એક બેઝની આવશ્યકતા છે ને. તો એ બેઝ ક્યાંથી મળે છે આપણને? તો રામાયણની જે કથાઓ છે, જે લીલાઓ છે, ત્યાંથી એક બેઝ તૈયાર થાય છે, જ્યાં પ્રભુ શ્રી રામ છે મર્યાદા પુરુષોત્તમ પુરુષની તરીકે છે, અને અહીંયા કૃષ્ણ છે એ લીલા પુરુષોત્તમ છે. તો આપણને પ્રભુ શ્રી રામ છે એ પોતે એવું જીવન જીવીને આપણને શીખડાવે છે કે કેવી રીતના જીવવું છે, અને માનવ કેવી રીતના બનવું છે, એ આપણને રામાયણથી શીખવા મળે છે. તો એ બેસ જો નહીં હોય, તો બેસ રેડી છે, રામાયણની લીલાઓ સાંભળેલી છે, તો પછી આપણે આગળ જે કૃષ્ણ પ્રત્યેની જે ભક્તિ છે, જે પ્રેમ ભક્તિ છે, ભાવ ભક્તિ છે, ત્યાં સુધી આપણે પહોંચી શકીશું. તો આ બેસ ક્રિએટ કરે છે રામાયણ જે છે. તો કુસંગતની શક્તિ, આ સંગ વિશે પણ આપણે ભગવદ્ ગીતાના વર્ગોમાં પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે નહીં, કે આપણે એમાં પ્રશ્ન આવે છે ને કે 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંગની ભૂમિકા કઈ છે? તો અહીંયા પણ કુસંગતની જે શક્તિ છે એ કેવી છે? તો આપણે રામાયણની કથાની તો જો બધાને આમ તો ખ્યાલ જ છે કે રાજા દશરથ છે, એમની 3 પત્નીઓ છે, કૌશલ્યા છે, કૈકેયી છે, સુમિત્રાજી છે, ને પછી 4 પુત્રો એમનાથી જયારે થાય છે. તો કૈકેયી છે, એમને પણ પ્રભુ શ્રી રામ પ્રત્યે કેટલો બધો સ્નેહ હોય છે. બધાને ખ્યાલ છે કે પ્રભુ શ્રી રામ માટે બધા જ રાણીઓને, એમના પિતાજી છે દશરથજીને, બધાને ખૂબ જ પ્રેમ હોય છે, અને કૈકેયીના તો વિશેષ એ ખૂબ જ લાડીલા હોય છે પ્રભુ શ્રી રામ છે. પરંતુ થાય શું છે કે કુસંગત જયારે એમને મળી ગઈ, કોની મળી છે? મંત્રાની. અને એના પહેલાની જે સ્ટોરી છે, આમ રામાયણની જે સ્ટોરીઝ છે, એ આપણને બધાને આમ બેસિક તો જાણકારી હોય છે કે જયારે યુદ્ધ માટે ગયા હતા દશરથ રાજા, જે અયોધ્યા નગરીના રાજા છે, અને એમની સહાયતા કરી હતી કૈકેયીજીએ. એમને વરદાન પ્રસન્ન થઈને એમના જે પતિ છે રાજા દશરથ, એમને વરદાન માંગવા માટે કહે છે. ત્યારે એ કહે છે કે હમણાં તો મને કઈ નથી જોઈતું, પરંતુ સમય આવે હું તમારી પાસેથી લઈશ. તો પછી એ કહે છે કે ઠીક છે. અને પછી અહીંયા જયારે દશરથ રાજા છે, એમને એવું હતું કે હવે મારે બસ રિટાયર થઈ જવાનું છે, બધું જે રાજ્ય છે, કાર્યભાર છે રાજકારણીનો, એ બધું મારા પુત્રોને સોંપી દો. પ્રભુ શ્રી રામને રાજ્યાભિષેક થવાનું હતું, બધું સેટલ હતું, બધી તૈયારીઓ થઈ ગઈ હતી, અને બસ બીજા જ દિવસે શું થવાનું હતું? તો પ્રભુ શ્રી રામ છે એમનું રાજ્યાભિષેક થવાનું હતું. અને આગલા જ દિવસે શું થાય છે? તો આજે કૈકેયીજી છે, જેમને ખૂબ જ પ્રેમ હતું, ખૂબ જ પોતાના પુત્રો કરતા પણ એમાં આપણે કહી શકીએ કે પ્રભુ શ્રી રામ પ્રત્યે એમને વધારે પ્રેમ હતું. પરંતુ સંગતની શક્તિ જોઈ રહ્યા છીએ ને આપણે, એ શું કામ આપણે ઇસ્કોનમાં પણ એસોસિએશન માટે, ડિવોટીઝ એસોસિએશન માટે આટલું બધું ફોર્સફુલી કહેવામાં આવે છે. તો અહીંયા મંત્રા છે એ એમની સંગત મળી જાય છે, અને પછી એમને એ કહે છે કે શું કામ, કેવી માતા છે તું, તો પોતાના પુત્રનું ભલું નથી જોતી, તું તારો તો પુત્ર ભરત છે, તો એના માટે તારે માંગવું જોઈએ, કે એના માટે રાજ્ય માંગવું જોઈએ. અને કૈકેયીજી પણ ત્યારે ભ્રમિત થઈ જાય છે ને, એમની પણ બુદ્ધિ. શું કામ? કારણ કે સંગત, આજે મંત્રાજીનો સંગ એમને મળે છે, જેના કારણે એમની પણ બુદ્ધિ ભ્રમિત થઈ જાય છે. અને પછી આગલા જ દિવસે એ દશરથ રાજા પાસેથી માગી બેસે છે 2 વરદાનમાં, કે એક તો ભરતને જે રાજ્ય છે અયોધ્યાનું એ મળવું જોઈએ, અને પ્રભુ શ્રી રામને 14 વર્ષનો વનવાસ મળવું જોઈએ. અને જો બીજા દિવસે આપણે એ પણ ચર્ચા કરતા હોઈએ છીએ કે ભગવાન કોને કહેવાય, તો આપણે વાત કરતા હોઈએ કે ષડ ઐશ્વર્ય જે સંપૂર્ણ માત્રામાં ધરાવે એ ભગવાન છે. તો ત્યારે ષડ ઐશ્વર્યમાંથી એક ઐશ્વર્ય આવે છે કે જે વૈરાગ્ય છે, ત્યાગ છે. બધું હોવા છતાં ત્યાગ કરવો એ ખૂબ મોટું ઐશ્વર્ય છે કે નહીં?
તો બસ બીજા જ દિવસે રાજ્યાભિષેક થવાનું હતું, પરંતુ જયારે એમના પિતા છે દશરથ રાજા છે એ જયારે એમને કહે છે આ વિષયમાં, જે કૈકેયીજીએ બે વરદાનમાં માગી લીધું હતું, તો આપણે બધાએ સાંભળેલું છે કે નહીં, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વચન ન જાય. તો વચન પૂરો કરવા માટે પોતાના પ્રાણનો પણ ત્યાગ કરી દેતા હતા ને પહેલાના રાજાઓ એવા હતા. તો રામ જે છે, રામને જયારે કહેવામાં આવે છે તો તરત જ તૈયાર થઈ જાય છે ને. બીજા જ દિવસે આમ જોવા જઈએ તો આખા અયોધ્યા નગરીનું જ નહીં, આમ તો આખા પૃથ્વીનું રાજ્ય છે એમને મળવા જઈ રહ્યું હતું. અને આગલા જ દિવસે બધું છોડીને જવા માટે જયારે કહેવામાં આવે છે તો એક ક્ષણ માટે પણ વિચાર કરતા નથી અને બધું છોડીને જવા તૈયાર થઈ જાય છે. તો આપણે કુસંગતની વાત કરી રહ્યા હતા. પછી જો કે લગાવ જે છે એ સેવાથી હોય છે, નહીં કે સત્તાથી. તો પ્રભુ શ્રી રામ આમ ધારે તો કહી શક્યા હોત ને કે આવું કેવું, કાલે તો હું રાજા બનવાનું છું ને તમે એમ કેમ કહી રહ્યા છો મને કે છોડીને જવા માટે, મારી પત્નીનું શું થશે, આવું કઈ કહે છે પ્રભુ શ્રી રામ. જયારે એમને કહેવામાં આવે છે તરત જ તૈયાર થઈ જાય છે ને. તો સેવા કરવી ખૂબ જ મહત્વની છે. આપણે પણ ભગવદ્ ગીતાના વર્ગોમાં પણ આપણે વાત કરતા હોઈએ છીએ કે આપણે એક ઉદાહરણ પણ લેતા હોઈએ છીએ કે જો આપણે આપણી માતાને આપણે કહીએ કે ના ખૂબ પ્રેમ કરું છું, ખૂબ પ્રેમ કરું છું, અને જો આપણે સેવા કરવા માટે તૈયાર ન થાય, કોઈ પણ રિલેશનશીપ છે, જ્યારે ભૌતિક જગતની કોઈ પણ રિલેશનશીપ છે એ સેવા વગર નથી ચાલી શકતી. આપણી માતા જો આપણને કહે કે મારી તબિયત ઠીક નથી, મારી માટે દવા લઈ આવ, ને આપણે કહીએ કે ના ના એ બધું તું રહેવા દે, બસ હું તને ખૂબ પ્રેમ કરું છું, તો ચાલે? નથી ચાલતું ને. તો સેવાની ખૂબ ઇમ્પોર્ટન્સ હોય છે. કોઈ પણ રિલેશનશીપને જ્યારે આપણે એસ્ટેબ્લિશ કરવું હોય તો સેવાની ખૂબ જ જરૂરત હોય છે ત્યાં. તો સેવાનું મહત્વ છે એ ખૂબ જ હોય છે. તો સત્તાથી અહીંયા પણ પ્રભુ શ્રી રામ છે એ પોતે, હવે જો જ્યારે કૃષ્ણ અવતારમાં આવે છે, ભગવદ્ ગીતામાં જ્યારે ઉપદેશ આપે છે અર્જુનજીને, ત્યારે બતાવે છે ને આપણને અર્જુનજીના મારફતે આપણા માટે જે ઉપદેશ આપે છે ભગવાન શું કહે છે કે જ્યારે શીત છે, ઉષ્ણતા છે, એમાં સમભાવ રહેવું છે, સુખ દુઃખ શું એમાં પણ સમભાવ રહેવાનું છે, આવું બધું શીખવાવે છે કે નહીં. તો પ્રભુ શ્રી રામના રૂપમાં જયારે આવ્યા ત્યારે પોતે એ બધું જીવન છે એ જીવીને આપણને બતાવે છે કે કેવી રીતે એ કરી શકાય છે પ્રેક્ટિકલી. તો આપણા જીવનનું જે મિશન છે એ હૃદયમાં રહેલી આસુરી વૃત્તિઓને હરાવવું હોવું જોઈએ. કે આપણા હૃદયમાં આપણે વાત કરીને કે હમણાં કલિયુગમાં છે આપણે, તો ધીરે ધીરે ડિસ્ટન્સ છે એ ઓછું થતું જાય છે. કોના વશમાં? દૈવી અને આસુરી. જે દૈવી અને આસુરી એટલે અલગ અલગ વ્યક્તિ પેલા હતા અને અલગ અલગ દેશમાં પણ હતા, પરંતુ હમણાં એ બંને જ ગુણો એક જ વ્યક્તિમાં કલયુગમાં આવી ગયા છે ને આપણી જ અંદર દૈવી ગુણો પણ છે અને આસુરી ગુણો, જે આપણે શરૂઆતમાં ચર્ચા કરી છે. તો આપણી અંદર પણ જે અસુરો છે, પ્રભુ શ્રી રામના રૂપમાં જયારે આવ્યા ત્યારે કેટલા બધા અસુરો જે છે એમનું સંહાર કર્યું ને. અને કારણ કે આ જે ભૂમિ છે, આ જે પૃથ્વી છે એ અસુરોના ભારથી એ ખૂબ જ ત્રાસિત થઈ ગઈ હતી. આ જે ભૂમિ છે, ધરાતલ છે, તો આ ધરાતલનું ભાર ઓછું કરવા માટે પ્રભુ શ્રી રામ આવે છે. પ્રભુ શ્રી રામની કૃપા છે અહીંયા આવે છે, અહીંયા યુગમાં આવીને અવતાર લે છે. આપણા બધા ઉપર એમની કૃપા છે. કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. હરે કૃષ્ણ. તો ઘણા બધા અસુરોનો સંહાર જયારે શ્રીરામ કરે છે, તો આપણા પણ જીવનનું જે છે એ ઉદ્દેશ્ય છે એ શું હોવું જોઈએ? તો આપણા અંદર પણ જે આસુરી પ્રવૃત્તિ છે એનું સંહાર કરવાનું. કારણ કે આપણે જોયું ને કે આપણો જે ગોલ છે, અલ્ટિમેટ ગોલ એ શું છે? તો ભગવાનના ધામમાં જવું, ગોલોક વૃંદાવન ધામમાં જવું, એ આપણા લાઈફનો જયારે અલ્ટિમેટ ગોલ છે. તો ક્યારે આપણને એ પ્રાપ્ત કરી શકીશું? આસુરી ગુણો લઈને તો આપણે ભગવાનના ધામમાં તો આપણને એન્ટ્રી મળવાની નથી. તો પછી દૈવી ગુણો છે એ પોતાના અંદર કલ્ટિવેટ કરવાની ખૂબ જ આવશ્યકતા છે. હરે કૃષ્ણ. જો યોગ્ય ભાવનાથી કરવામાં આવે તો ખૂબ જ વિપરીત સંજોગો પણ આપણને જીવનમાં આપણા મિશનને પૂર્ણ કરવામાં મદદ કરશે. તો પ્રભુ શ્રી રામનું જે જીવન છે એ આપણે જોઈએ તો આપણને ખબર પડે છે. પ્રભુ શ્રી રામના જીવનની જો કથા જે છે એની શરૂઆત જ કેમ થાય છે? તો આદો રામ તપોવનાદિ ગમનમ. શરૂઆત જ ક્યાંથી થાય છે? ત્યાગથી થાય છે. કે ક્યાં ગયા? તપોવન માટે, વનવાસ માટે રામ પ્રભુ જે છે
પ્રભુ શ્રી રામ છે એ ગયા. તો ત્યાંથી જ એમના જીવનની શરૂઆત થાય છે. તો જો એમની જે આપણને એ જીવીને બતાવી છે કે જીવન એવું જ હોય છે કે સંઘર્ષથી ભરેલું છે અને વિપરીત પરિસ્થિતિઓ તો આવવાની જ છે. કોઈ એવું નથી કે આપણે ધાર્યું ને આપણે હંમેશા કહીએ ને કે જે ધાર્યું એના કરતા તો ઉલટું જ થયું છે. તો હંમેશા એવું જ થાય છે, જે આપણે ધારીએ એના કરતા ઉલટું જ થાય છે. પરંતુ કેવી રીતે આવા વિપરીત સંજોગોમાં પણ આપણે કેવી રીતે અહીંયા પણ આપણું મન છે એને સ્થિર રાખી શકીએ અને અલ્ટિમેટ જે ગોલ છે આપણા લાઈફનો એને અચીવ કરી શકીએ. તો એ આપણને પ્રભુ શ્રી રામ છે એ શીખડાવે છે કે એમને જયારે વનવાસ માટે એમના પિતા દ્વારા કહેવામાં આવે છે કે એમની માતાએ આ વચન માંગ્યું છે, તરત જ જવા માટે નીકળી જાય છે ને. અને એમના પિતા જે છે એમને કેટલો દુઃખ થાય છે, એમનું મૃત્યુ પણ થઈ જાય છે આ વિરહમાં, કે કારણ કે ખૂબ જ સ્નેહ હતું પ્રભુ શ્રી રામ માટે, ખૂબ જ પ્રેમ હતું. તો એ જ જે વિરહ થાય છે પ્રભુ શ્રી રામથી, તો એ સહન નથી કરી શકતા અને હૃદય આઘાત થઈને એમનું મૃત્યુ થઈ જાય છે. તો વિપરીત સંજોગોમાં પણ આપણે કેવી રીતે આપણો જે ગોલ છે એ પ્રાપ્ત કરી શકીએ એ પ્રભુ શ્રી રામ આપણને પોતે પોતાના જીવનથી જીવીને આપણને બતાવે છે. અને આધ્યાત્મિક જે જીવન છે આપણું, તો એને કેવી રીતે આપણે આગળ વધાવી શકીએ. હવે જો આ જે વનવાસ હતું એ કોને મળ્યું હતું? પ્રભુ શ્રી રામને મળ્યું હતું. સીતાજીને તો વનવાસ મળ્યું નહોતું, અથવા તો લક્ષ્મણજી છે એમને તો વનવાસ મળ્યું નહોતું. પરંતુ સીતાજી છે એ પણ પોતાના પતિ સાથે જવા માટે તરત જ એ તૈયાર થાય છે કે રાજકુમારી હોય છે, એ પણ જનક રાજાની પુત્રી છે, એટલા બધા વૈભવથી રહેવાની એમની આદત હોય છે, પણ પોતાના પતિ માટે બધું જ ત્યાગ કરીને જવા માટે, વનવાસ માટે એ તૈયાર થઈ જાય છે ને. અને અહીંયા લક્ષ્મણજી છે, તો લક્ષ્મણજી પણ પોતાના ભાઈ અને ભાભીની સેવા માટે એ તો રાતના પણ છે તો જાગતા હતા કે નહીં લક્ષ્મણજી છે. અને જો એમના જે પત્ની છે ઉર્મિલાજી, એમને પણ ત્યાગ કર્યું હતું ને. તો આવી રીતે જે આધ્યાત્મિક જીવન છે એમાં આપણે સતર્ક કેવી રીતે રહી શકીએ? તો આપણે ભગવાનની ભક્તિમય સેવા જયારે આપણે કરીએ છીએ, અહીંયા જે લક્ષ્મણજી છે કોની પ્રસન્નતા માટે કરી રહ્યા છે? સીતાજી છે કોની પ્રસન્નતા માટે કરે છે? તો પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે કરે છે ને. ભરતજી છે, ભરતજી એમની માતાએ તો એમના માટે જ તો આ બધું વચન છે માગ્યું હતું ને, કે મારો પુત્ર છે એ એનું રાજ્યાભિષેક થવું જોઈએ, એને બધું રાજ્ય મળવું જોઈએ. પરંતુ ભરતજી છે એ ક્યારે પણ રાજગાદી ઉપર બેસતા નથી. એ પ્રભુ શ્રી રામજીની જે પાદુકા હોય છે એને રાજગાદી પર બેસાડી છે અને પોતે કેવું જીવન જીવે છે? તો અહીંયા વનવાસમાં જે રામ ભગવાન છે, જે સીતાજી છે, લક્ષ્મણજી છે, એ જેવી રીતે અહીંયા જીવન જીવી રહ્યા હતા એવું જ જીવન એ ત્યાં જીવે છે ભરતજી. તો ક્યારેક ક્યારેક પુણ્યશાળી જે વ્યક્તિઓ છે એમના દ્વારા જે આપેલ દુઃખ છે એ બીજાને હાનિ કરવા માટે નહીં, પણ તેમને લાભ કરતા પણ થાય છે. હવે જો અહીંયા કઈ માતાઓ આપણે જોઈ રહ્યા હતા ને, કે એક તો કુસંગને કારણે એમના પાસેથી જે 2 વરદાન છે એ બોલાઈ ગયા હતા, માગવામાં આવી ગયા હતા, પરંતુ પાછળથી એમને કેટલો બધો પશ્ચાતાપ છે એ થાય છે કે નહીં. અને પ્રભુ શ્રી રામ છે એ જાણતા હોય છે કે એમની માતા છે એમની સ્નેહ કરે છે, અને તો પણ આ કુસંગતિના કારણે એમની પાસેથી જે 2 વરદાનમાં આ માગાઈ ગયું છે. પરંતુ પ્રભુ શ્રી રામ છે ક્યારે વિચલિત થતા નથી ને પોતાની આ માતા પ્રત્યે પણ કદી પણ એ દ્વેષ રાખતા નથી. ઉલટાનું જયારે પણ એમને મળવા પણ આવે છે ત્રણેય માતાઓ, તો સૌથી પહેલા એ કૈકેયીજીને મળે છે, એમને એ પ્રણામ કરે છે. ખૂબ પ્રેમ કરતા હોય છે પ્રભુ શ્રી રામ પણ એમને. તો એમના પ્રેમમાં તો કોઈ પણ છે એ કમી, એક આપણે કહીએ ને કે થોડીક પણ કમી આવતી નથી કૈકેયીજીના પ્રત્યે, અને સન્માનમાં પણ થોડીક પણ કમી ક્યારે પણ એ બતાવતા નથી. કારણ કે એ આપણે હમણાં વાત કરી ને કે ભગવદ્ ગીતામાં જેમ ભગવાન ઉપદેશ કરે છે કે વિચલિત થતા નથી કોઈ પણ પરિસ્થિતિમાં, સુખ હોય, દુઃખ હોય, ઉષ્ણતા હોય, અથવા તો ઠંડી હોય, ખૂબ ઠંડી ગરમી, કોઈ પણ વસ્તુ છે એ વિચલિત એ વસ્તુથી થતા નથી. અને જો આ કૈકેયીજી છે એમની પાસેથી જે માંગવામાં આવ્યું હતું વનવાસ માટે, પરંતુ આગળ જઈને કેટલા બધા જે સાધુ હતા, જે તપસ્યાઓ કરતા હતા, ઋષિ મુનિઓ છે, તે એમને અલગ અલગ અસુર જે છે હેરાન કરતા હોય છે. તે બધા અસુરોનું સંહાર કરે છે પ્રભુ શ્રી રામ. તો અને આપણે વાત કરીએ ને કે આ જે ધરાતલ છે, ભૂમિ છે, ભૂમિનો જે ભાર છે એ ઓછું કરે છે. તો આવી રીતે એ લાભ કરતા પણ આગળ જઈને સ્થાપિત થાય છે. તો લક્ષ્ય છે પ્રભુને પ્રસન્ન કરવા. તો અહીંયા આપણે જટાયુ ને જોઈ રહ્યા છીએ. તો જટાયુ છે તો પોતાનું પ્રાણ છે એ અર્પણ કરી દે છે. શું કામ? તો સીતાજી જેનું હરણ છે એ રાવણે કરી લીધું હતું, અને પ્રભુ શ્રી રામ એને શોધતા શોધતા જયારે નીકળી પડે છે, તો જટાયુ છે એ પોતાનું
એ બતાવે છે કે અહીંયાથી લઈ ગયા છે અને પોતાનું પ્રાણ છે એનું પણ રાવણ સાથે આપણને બધાને આ જે સ્ટોરી છે એ ખ્યાલ છે કે રાવણ જયારે લઈ જઈ રહ્યા હતા સીતાજીને અપહરણ કરીને, તો જટાયુ એમની સાથે યુદ્ધ કરી રહ્યા હતા અને એમના પાંખો છે કાપી દે છે રાવણ અને એટલી બુરી તરહ એમને મારવાનો પ્રયત્ન કરે છે, તો પણ જટાયુ છે પોતાનું પ્રાણ રોકીને રાખે છે. શું કામ? કારણ કે પ્રભુ શ્રી રામને બતાવવું હતું કે સીતાજીને આ દિશામાં લઈ ગયો છે, રાવણ લઈ ગયો છે. તો આવી રીતે જો લક્ષ્ય એક જ છે કે કેવી રીતે હું મારા પ્રભુને પ્રસન્ન કરી શકું. તો આપણે બધા પણ ભક્તિ માર્ગ ઉપર જે આપણે ચાલી રહ્યા છીએ, તો આપણે ભગવદ્ ગીતામાં પણ શીખતા જોઈએ છીએ, શ્રીમદ ભાગવતમ આપણે શીખી રહ્યા છીએ. તો ડિટેલમાં આપણને બધાને આમ તો ખ્યાલ જ છે કે જે કંઈ પણ કરી રહ્યા છે એ પ્રસન્નતા છે કોની હોવી જોઈએ? તો કૃષ્ણની પ્રસન્નતા માટે, ભગવાનની પ્રસન્નતા એમાં મુખ્યત્વે હોવી જોઈએ, નહીં કે આપણી પોતાની પ્રસન્નતા માટે આપણે કંઈ પણ કરવાનું નથી. આપણે વાત કરતા હોઈએ છીએ ને અકર્મ, કર્મના પણ જયારે ટાઈપ્સ ઓફ કર્મ લેતા હોઈએ છીએ ભગવદ્ ગીતામાં, કર્મયોગ. તો ત્રણેય પ્રકારના કર્મ જે આપણે જોતા હોઈએ છીએ કે વિકર્મ છે, સકામ કર્મ છે, નિષ્કામ કર્મ છે. ત્રણેય પ્રકારના કર્મ આપણને બાંધે છે, પરંતુ એક જ જે છે અકર્મ એ આપણને બાંધતું નથી. અને અકર્મ શું છે વાસ્તવમાં? તો કૃષ્ણને સેન્ટરમાં રાખીને આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ એ આપણું અકર્મ છે. વાત કરતા હોઈએ છીએ ને ભગવદ્ ગીતામાં, તો બસ એ જ જે કંઈ પણ આપણે કરીએ છીએ સેન્ટરમાં જે છે, કેન્દ્રમાં કૃષ્ણ હોવા જોઈએ કે કૃષ્ણની પ્રસન્નતા માટે હું જે કંઈ પણ કરું છું એ જે અલ્ટિમેટ ગોલ શું છે? તો કૃષ્ણને પ્રસન્નતા મળશે. તો ભગવાન છે એ સર્વના માલિક છે, ભગવાન છે સ્વામી છે. આપણને એમ થાય કે હમણાં આ જે ક્યારે થઈ હતી આ જે રામાયણની ઘટના છે, આપણે બધા તો હમણાં કલયુગમાં છીએ. કલયુગના તો માત્ર 5000 વર્ષ જેટલો જે સમય છે, સમયગાળો વીતી ગયો છે. કેટલી અવધિ છે કલયુગની? ભગવદ્ ગીતામાં આપણે જયારે કાળની સ્લાઇડ જોતા હોઈએ છીએ, કેટલી અવધિ છે? 4,32,000 વર્ષ. 4,32,000. 4,32,000 વર્ષ. તો આપણે બસ હજી એમ કહી શકીએ ખૂબ જ શરૂઆતમાં છીએ કલયુગની. અને એના પહેલા જયારે એક આખો યુગ વચમાં ગયું છે ને, ત્રેતાયુગમાં પ્રભુ શ્રી રામ છે એ આવ્યા હતા. આની વચમાં હાલ કલયુગમાં આપણે છીએ, આખો એક યુગ જતું રહ્યું છે, દ્વાપર યુગ. એના પહેલા પ્રભુ શ્રી રામ આવીને ગયા છે. તો આપણને એમ થાય કે હા ત્યારે આવીને ગયા હતા પ્રભુ શ્રી રામ છે, પરંતુ પ્રભુપાદ આપણને સમજાવે છે ને, શ્રીમદ ભાગવતમાં પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે પ્રત્યેક ક્ષણ એવરી મોમેન્ટ કોઈ પણ જે અલગ અલગ ગ્રહો છે, બ્રહ્માંડ, આપણે ગોલોકચાર જયારે ડિસ્કસ કરતા હોઈએ છીએ ભગવદ્ ગીતાના વર્ગમાં, ત્યારે પણ આપણે જોતા હોઈએ છીએ કે એક બ્રહ્માંડ નથી, અસંખ્ય બ્રહ્માંડો છે. તો કોઈને કોઈ બ્રહ્માંડમાં કોઈને કોઈ ગ્રહ ઉપર હમણાં છે એ રામનવમી ચાલુ હશે, પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ છે એ શરૂ હશે, અથવા તો જન્માષ્ટમી વિશે પણ પ્રભુપાદ કહી શકે. કોઈને પ્રત્યેક ક્ષણે ક્યાંય ને ક્યાંય બ્રહ્માંડના કોઈ પણ ખૂણામાં હમણાં જન્માષ્ટમી થતી હશે, રામનવમી થતી હશે. શું કામ? કારણ કે ભગવાન છે, ભગવાનની લીલાઓ છે એ બધી જ જગ્યાએ ચાલુ હોય છે. નિત્ય લીલા એમની અલગ અલગ બ્રહ્માંડ છે, અલગ અલગ ગ્રહો છે, 14 લોક પ્રત્યેક બ્રહ્માંડમાં છે. આપણે જોતા હોઈએ છીએ ને ગોલોક ચાર્ટમાં, તો ભગવાન છે આપણે એ પણ ડિસ્કસ કરતા હોઈએ છીએ કે કેવી રીતે ગોલોક ચાર્ટમાં છે એ ભગવાન છે એ બધાના સ્વામી છે, કેવી રીતે ભગવાનથી જ બધું જે કંઈ પણ છે એ આવી રહ્યું છે. તો જયારે આપણને ખબર પડે છે કે માલિક છે એ કોણ છે, પછી આપણે ગુહ્યતમ જ્ઞાન ભગવદ્ ગીતામાં જયારે જોતા હોઈએ છીએ, ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર જ્ઞાન આપણને મળે છે. ગુહ્યતર જ્ઞાન કયું મળે છે? કે આપણે જે છીએ કૃષ્ણ સાથે જે છે, ભગવાન સાથે જે આપણો સંબંધ શું છે એ જયારે આપણને ખબર પડે છે કે શક્તિમાન છે એ ભગવાન છે અને આપણે એની શક્તિ છે, તો શક્તિનું કામ છે શક્તિમાનની સેવા કરવી. પછી ગુહ્યતમ જ્ઞાનની આપણે વાત કરતા હોઈએ છીએ ને 9મા અધ્યાયમાં, કે પછી જયારે ખબર પડે કે સ્વામી એ છે અને આપણે બધા દાસ છીએ, તો એમની ભક્તિમય સેવા કરવી એ જ આપણું વાસ્તવિક કર્તવ્ય છે. તો પછી આપણે ખબર પડે, જ્ઞાન હોય આપણને, તો આપણે આજે છે જે ભક્તિમય માર્ગ છે એમાં આપણે ઉન્નતિ કરી શકીએ. જો આમ તો ઘણા લોકો હોય છે કે જે અનન્ય ભક્તિમાં પહેલેથી હોય છે. પહેલાના 6ઠ્ઠા અધ્યાયમાં આપણે વાત કરતા હોઈએ છીએ ને ભગવદ્ ગીતાની, કે અધૂરી ભક્તિ રહી ગઈ હોય, 95% ની ભક્તિ થઈ હતી અને બસ ત્યારે જ મૃત્યુ આવી ગયું. તો પછી અસફળ યોગીની મંજિલ વિશે જયારે અર્જુનજી વાત પૂછે છે ને, ત્યારે ભગવાન આપણને જણાવે છે ને, તો એ લોકો સાથે શું થાય? તો આવા જે લોકો છે તો અનન્ય ભક્તિમાં પહેલેથી જ હોય છે, પરંતુ જેમની 20% 30% જેટલી ભક્તિમાં અટક્યા હતા, ને પછી ફરીથી જયારે જ્ઞાન દ્વારા આપણે ભક્તિમય માર્ગમાં આગળ વધીએ, તો પછી આપણને ખબર પડે છે, જ્ઞાન જયારે લઈએ ત્યારે આ પ્રભુપાદજીની કૃપાથી એ બધા શાસ્ત્રો આપણને આપી ગયા છે, એ પણ એટલી સરળ ભાષામાં કે ખૂબ ઇઝીલી આપણને એ સમજવામાં આવી જાય છે. તો આપણને ખબર પડે છે કે હા, હું કોણ છું,
તો હું કૃષ્ણનો દાસ છું. ભગવાન સ્વામી છે, હું દાસ છું. તો મારું કર્મ શું છે? એમની પ્રસન્નતા માટે કર્મ કરવું આ મારું કર્તવ્ય છે. કોઈ પણ વ્યક્તિ છે એ મહાનતાનું પ્રદર્શન કરી શકે છે. તો અહીંયા જો શૂર્પણખા વાળું પ્રસંગ આવી રહ્યું છે. તો ઘણા બધા આવા પ્રસંગો છે રામાયણની લીલામાં જ્યાંથી આપણને ખબર પડે છે કે પ્રભુ શ્રી રામ છે પોતે જ એવું મહાન જીવન એમના ચરિત્રથી એમણે જે જીવન છે એ વ્યાપન કરીને આપણને શીખડાવ્યું છે. હવે જો ભક્તિ છેતરપિંડી કરવાથી પ્રાપ્ત કરી શકાતી નથી. અહીંયા સીતાજીનું જે ઉદાહરણ છે, રાવણ છે એ આવે છે ને એમને હરણ કરવા માટે શું વિચાર કરે છે, તો કેવી રીતે હરણ કરવાનું એની પ્લાનિંગ આખી કરીને આવે છે ને એ હરણ તરીકે એનો જે અસુર છે એને મોકલે છે હરણના વેશમાં. પછી પોતે આવે છે સાધુના વેશમાં ભિક્ષા માટે. જે કંઈ પણ કરે છે શું કરે છે? છેતરપિંડી કરીને સાધુના વેશમાં આવ્યો છે અને ભિક્ષા માંગવા માટે આવ્યો છે અને આવી રીતે સીતાજીનું હરણ કરીને લઈ જાય છે ને. તો અંતે થાય છે શું? પ્રભુ શ્રી રામના હાથે એનું સંહાર થાય છે. તો આવી જ રીતે આપણે જે છીએ આપણે બધા ભક્તિના માર્ગ ઉપર છીએ. તો આપણે ભક્તિ ક્યારે અચીવ કરી શકીશું? ભગવાન પ્રત્યેની જે પ્રેમ ભક્તિ છે એને ક્યારે આપણે પ્રાપ્ત કરી શકીશું? જ્યારે આપણે નામ જપ કરીશું. ખૂબ સરળ આપણને પ્રભુપાદજીએ આપી દીધું છે. બધા આપણે જોઈએ ને કે બધા વેદોનું અધ્યયન કરવા માટે કલયુગના આપણે બધા જીવો છીએ, પતિત જીવો છીએ આપણે બધા. તો બધા વેદોનું અધ્યયન કરવાનું, 4 વેદ છે, પછી કેટલી ઓછી સંભાવના છે. એક તો આપણી પાસે આયુષ્ય ઓછું છે, બધા વેદોનું અધ્યયન કરીને એના સાર સુધી પહોંચીએ તો એટલી અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ કે એનું સાર આપણી પકડમાં આવી જાય. પરંતુ વેદોમાં આપણે વાત કરતા હોઈએ છીએ કે કેટલા બધા અલગ અલગ વિષયો આપેલા છે જેનાથી આપણે ડાયવર્ટ થઈ જાય આપણું માઇન્ડ જે છે. આપણે એના સાર સુધી તો પહોંચી જ ન શકીએ. કર્મકાંડ જે પાર્ટ છે વેદનું એટલો અટ્રેક્ટિવ છે કે આપણને બસ તમને આરોગ્ય સારું જોઈએ, તમે સૂર્યની આરાધના કરો, વિદ્યા તમને જોઈએ, સરસ્વતીની આરાધના કરો. તો એવી રીતે આપણે ત્યાં જ આપણે અટકી જતા હોય છે મોસ્ટ ઓફ ધ જે પર્સન્સ છે. પ્રભુપાદજી છે આપણને વેદોનો સાર છે એ આપી દે છે. તો અને ભગવદ્ ગીતામાં પણ ભગવાન પોતે કહે છે વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો. તો વેદો બધા વાંચીને જાણવું કોને છે? તો કૃષ્ણને જાણવું છે. તો પછી આપણને ખબર પડે છે કે ભક્તિમય સેવા છે. ભગવદ્ ગીતામાં ખૂબ ક્લિયરલી ભગવાને કીધું છે ને બીજો કોઈ માર્ગ જ નથી. કૃષ્ણને મૂળ રૂપમાં જો એમને પ્રાપ્ત કરવું છે, ભગવાનને જાણવું છે, ભગવાનની ભક્તિમાં આગળ વધવું છે તો એ જ બસ માર્ગ છે કૃષ્ણ સુધી પહોંચવાને, એમને જાણવા માટેનું. કયું? તો ભક્તિમય સેવા. તો સેવા જયારે આપણે કરીશું ભક્તિમય તો જ આપણે ભગવાનને એમના મૂળ રૂપમાં જાણી શકીશું. તો માયા છે ને માયાદેવી, તો એ આકર્ષણનું જાળ હંમેશા રચતી હોય છે. અહીંયા અને આપણે એમાં ફસાઈ જઈને આપણે તકલીફમાં પડી જતા હોઈએ છીએ. શું કામ? અહીંયા જો આ મૃગ જે છે ગોલ્ડન કલરનું જે હરણ આવે છે તો એને જોઈને અટ્રેક્ટ થઈ ગયા છે ને સીતાજી. તો આપણે પણ આપણી સાથે તો હંમેશા એવું જ થતું હોય છે. આપણે ભક્તિમાં પણ આવતા હોઈએ છીએ ત્યારે તો ઉલટાનું વધારે આપણી સાથે થતું હોય છે. કારણ કે માયાદેવી છે. પ્રભુપાદજી તો કહે છે ને કે ભક્તિમાં તમે આગળ વધો છો તો તમે તો માયાદેવીની સામે જંગ છેડી દીધી છે. તો માયાદેવી છે એ તૈયાર જ હોય છે કે આપણને કેવી રીતે, કારણ કે એના જે કસ્ટમર છે એ ઓછા થઈ ગયા ને, આપણે એના કસ્ટમર છે માયાદેવીના બધા. તો એને ફરીથી એના કસ્ટમર છે જોતા હોઈએ છીએ. એટલે એ આપણે ખૂબ હેરાન કરે છે માયાદેવી છે. તો આપણે તો ફસાઈ જઈએ જો માયામાં તો ફરીથી ભક્તિમાંથી આપણે ફોલ ડાઉન થઈ જઈએ. પરંતુ આપણે કરવાનું શું છે? આપણે ખબર કરી લેવાનું છે. 7મા અધ્યાયના 14મા શ્લોકમાં જે આપણને ભગવદ્ ગીતામાં ભગવાન જણાવે છે, શું કહે છે કે હા મારી જે માયા છે એને પાર કરવી ખૂબ દુષ્કર છે. અને એનો જે રસ્તો છે એ પણ આપણને બતાવી દે છે. દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામ એવ યે પ્રપદ્યન્તે માયામેતા તરંતિ તે. તો ભગવાનને શરણે જઈશું આપણે તો જ આપણે આ માયાને પાર કરી શકીશું. એ જ એક જ રસ્તો છે આ માયાને. આ જે માયા છે ભગવાન પોતે કહે છે કે એને પાર કરવી અત્યંત દુષ્કર છે. પરંતુ હા એક રસ્તો છે. જો એના સ્વામી છે ને, માયાના જે સ્વામી છે, માયાના સ્વામી કૃષ્ણ છે, તો સ્વામીના શરણે જો આપણે જઈશું તો પછી સ્વામી છે એ માયાદેવીને કહેશે કે માયાદેવી અને હેરાન કરતી નહીં, અમારો ભક્ત છે. તો આપણે પણ કરવાનું શું છે? આપણે વાત કરીને તત્વની દ્રષ્ટિએ, ભગવત તત્વની દ્રષ્ટિએ કૃષ્ણ છે અને રામ છે એ સમાન છે. તો કૃષ્ણને શરણે જઈએ, આપણે રામજીની શરણે જઈએ તો આપણને એ માયાથી આપણે બચી શકીશું. અધરવાઇઝ કલયુગમાં આપણે બધા જીવી રહ્યા છીએ તો ખૂબ જ મુશ્કેલ છે આ માયાને પાર કરવી.
તો આપણી પાસે હોવું શું જોઈએ? ધૈર્ય, દૃઢ નિશ્ચય અને ઉત્સાહ. કયો પ્રસંગ છે અહીંયા? સબરી માતાજી સબરી ના, માતાજી. એટલે બોલાય છે. સબરીના બોર. સબરીના બોર ખાય. હા, શબરીજી કેટલા વર્ષો સુધી એ રાહ જોઈ છે કે નહીં? એમના જે ઋષિ છે, માતંગ ઋષિ, એમણે કીધું હતું કે એક વખત તમને પ્રભુ શ્રી રામ છે ને એ દર્શન આપશે. તો એમની રાહ જોતા હોય છે કે નહીં? શબરીજી છે એ રાહ જોતા હોય છે. અને જ્યારે પ્રભુ શ્રી રામ વાસ્તવમાં ત્યાં પહોંચે છે એમના ભાઈ સાથે, લક્ષ્મણજી સાથે, ત્યારે કેટલા ખુશ થઈ જાય છે. ને શબરીજી પહેલેથી જ તૈયારી કરતા હોય છે કે હા, પ્રભુ શ્રી રામ આવવાના છે અને બોર છે બધા ભેગા કરીને લઈ આવે. અને પછી એમની આમ પ્રેમ ભક્તિમાં છે ને, આ જે ભાવ ભક્તિમાં છે શબરીજી, તો શું વિચાર કરે છે કે બોર તો હું ખવડાવીશ મારા પ્રભુને, ખાટા હશે તો પોતે પેલા ચાખી લે છે કે ના ના, ખાટા બોર તો ન અપાય, મારા ભગવાનને ખાટા બોર કેમ અપાય? તો પછી પોતે ચાખી લે છે. અને જ્યારે ભગવાન આવે છે ત્યારે પોતાના એઠા બોર છે એ અર્પણ કરે છે. અને ભગવાન છે, પ્રભુ શ્રી રામ છે, એનો સ્વીકાર કરે છે. શું કામ? કારણ કે ભગવદ ગીતા 9.26 માં શું કીધું છે ભગવાને? કયું શ્લોક છે? પત્રમ પુષ્પમ ફલમ પત્રમ તોયમ. પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહં ભક્તિ હતમ અસ્નામિ પ્રેતાત્મનઃ. હરી બોલ. તો ભગવાને કીધું છે ને કે મને પ્રેમ પૂર્વક જો આપો. જો એક જ શ્લોક છે, 2 વખત એક વર્ડ છે એ રિપીટ થઈ રહ્યું છે. કયું? ભક્તિ. ભક્તિ આ શબ્દ છે એ 2 વખત રિપીટ થઈ રહ્યું છે. શું કામ? કારણ કે મેન મસાલો જે છે એ કયું છે? એમાં મેન ઇન્ગ્રેડિયન્ટ છે એ કયું છે? જ્યારે ભગવાનને કંઈ પણ અર્પણ કરીએ તો એ છે ભક્તિ, પ્રેમ ભક્તિ. ભગવાન માટે જે ભાવ ભક્તિ, પ્રેમ ભક્તિ હોવી જરૂરી છે. તો પછી ભગવાન કહે છે કે તમે મને જે કંઈ પણ અર્પણ કરશો એનું હું સ્વીકાર કરું છું, એ હું ગ્રહણ કરું છું. પછી ભલે ને એક તુલસીનો દલ હોય, પત્ર હોય, પુષ્પ હોય. પુષ્પ ખૂબ ઇઝીલી આપણને અવેલેબલ થઈ જાય છે ને. અત્યારે તો આપણે બધા ની આંગણામાં હોય છે વાવેલા છોડ. પછી તો કહે છે કે ફલ આપણે બધા ખાતા જોઈએ છે. અને જો જલ કહી રહ્યા છે, બીજું તો જલ કાંઈ નહીં. તો જલ એવું કયો વ્યક્તિ છે કે જે જલનું સેવન ન કરતું હોય? તો ખૂબ જ ઇઝીલી હવે કોઈને એમ થાય ને કે ભગવાન છે ખૂબ ડિમાન્ડિંગ છે, તો અહીંયા આ શ્લોકથી આપણને ખબર પડે છે કે ભગવાન છે એ બિલકુલ ડિમાન્ડિંગ નથી. હા, એક વસ્તુની ડિમાન્ડ છે એ ભગવાન કરે છે, અને એક જ વસ્તુ ભગવાનને જોઈએ. આ બધું ભલે ને 56 ભોગ આપણે બનાવી લઈએ અને ભગવાનને અર્પણ કરીએ, પરંતુ જે મેઇન મસાલો છે ભક્તિનો, આ જો મિસિંગ હોય તો પછી ભગવાન છે એનો સ્વીકાર કરતા નથી. અહીંયા શબરીજીના જ્યારે અર્પણ કરે છે, જ્યારે રામજી અને લક્ષ્મણજી એમની સમક્ષ આવે છે, તો લક્ષ્મણજીનું થોડુંક મોઢું છે એ બગડી જાય છે કે આ વળી આવું કેવું કે એઠા બોર લઈને આવે છે. પરંતુ પ્રભુ શ્રી રામ છે ખૂબ પ્રેમપૂર્વક એનો સ્વીકાર કરે છે, ખાય છે ને. શું કામ? તો કારણ કે આ મેઇન મસાલો છે ત્યાં હતું. કયું છે? તો ભક્તિ છે. ભક્તિ ત્યાં શબરીજીએ ભરી ભરીને ભક્તિથી, પ્રેમથી અર્પણ કર્યું હતું. તો પ્રભુ શ્રી રામે એનો સ્વીકાર કર્યું હતું. તો આપણે પણ જયારે ભક્તિમય સેવામાં આપણે આવ્યા છીએ, આપણે આગળ વધી રહ્યા છીએ, તો આપણી પાસે પણ શું હોવું જોઈએ? ધૈર્ય, દૃઢ નિશ્ચય અને ઉત્સાહ, જે તમારા બધામાં છે. અને ભગવાન પણ દૈવી ગુણોમાં આ બધું આપણને જણાવે છે ને કે આ બધા દૈવી ગુણો છે. અને તમારા બધામાં પણ ખૂબ ધૈર્ય, દૃઢ નિશ્ચય અને ઉત્સાહ છે, જેના કારણે આ એક્સ્ટ્રા વર્ગોમાં પણ તમે બધા છો એ નિયમિત હાજરી આપ્યા કરો છો. અને તમને બધાને જોઈને મારું પણ ઉત્સાહ છે એ વધે છે. તો ભક્તિ પથમાં આવતા અવરોધો, જ્યારે પણ ભક્તિ પાથ પર આપણે હોઈએ છીએ, હમણાં આપણે વાત કરીને કે પ્રભુપાદજી કહે છે કે ભક્તિ પાથ છે એમાં જો આપણે આગળ વધી રહ્યા છે તો માયાદેવીની સમક્ષ આપણે જંગ છેડી દીધી છે. તો આજે હનુમાનજી છે એ જયારે જતા હોય છે, આ સમુદ્ર છે, સમુદ્ર પાર કરીને જવાનું હોય છે ત્યાં સીતાજીને લંકામાં મળવા માટે, અને એમને જણાવવા માટે કે પ્રભુ શ્રી રામ છે એ ખૂબ જલ્દી આવવાના છે અને તમને અહીંયાથી છોડાવી લેશે. જયારે નીકળે છે તો સમુદ્ર માર્ગથી જયારે જતા હોય છે ત્યારે એમને પણ કેટલી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઇવન ત્યાં જયારે પહોંચી જાય છે ત્યાં પણ એમને રાવણ છે પકડી લે છે. કેટલી બધી સમસ્યાઓ આવે છે કે નહીં? હનુમાનજી શું કરે છે? એ બધી જ સમસ્યાઓ છે બધા સાથે યુદ્ધ કરીને પહોંચી જાય છે. શું કામ? કારણ કે હનુમાનજી આપણે જયારે જોતા હોઈએ છીએ કે અર્જુનજીને મૂંઝવણ જયારે થાય છે કે ત્યાગ કરું હું કે કર્મ કરું, કયા માર્ગ ઉપર હું આગળ વધું, ત્યારે આપણે હનુમાનજીનો દાખલો લેતા હોઈએ છીએ ને કે હનુમાનજી છે જે કંઈ પણ કામ કરે છે કોના માટે કરે છે? પ્રભુ શ્રી રામજીની પ્રસન્નતા માટે. અહીંયા પોતાનું એમનું કાંઈ જ હોતું નથી. જે કંઈ કરી રહ્યો છું એનું અલ્ટિમેટ ગોલ શું છે? મારા પ્રભુ શ્રી રામ છે એ પ્રસન્ન થવા જોઈએ.
એક પ્રસંગ આપણે લેવલ 1 માં સાંભળતા હોઈએ છીએ ને વારંવાર, કે એક વખત હનુમાનજી છે સીતાજીને જોઈ છે કે એ સેતુ પૂરતા હોય છે. સીતાજી તો પૂછે છે એમને કે આ તમે શું કરો છો માતાજી? તો એ જણાવે છે કે આ હું પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે, હું પ્રેમ કરું છું ને એમને ખૂબ, તો એટલા માટે હું કરું છું. તો પછી હનુમાનજી જાય અને પછી બહાર જયારે આવે તો આખા એમના શરીર ઉપર સિંદૂર હોય છે. તો કે છે હું તો પ્રભુ શ્રી રામને ખૂબ જ પ્રેમ કરું છું, એટલે પોતે આખા પોતાની શરીરને જ સિંદૂરથી એ ભરી દેતા હોય છે. તો આવી એમની ભક્તિ છે. કેવી છે કે પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે જે કંઈ પણ કરે, બસ એટલું ડેડિકેશન છે, એટલું જે ડિવોશન છે. તો આપણે પણ જયારે ભક્તિનો જે આ પથ છે એ માર્ગ ઉપર આપણે આવ્યા છીએ અને આગળ વધવા માટે જઈ રહ્યા છીએ, તો આપણી પણ લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ છે, ઘણા બધા અવરોધો છે એ આવતા હોય છે અને આવશે જ. પરંતુ કરવાનું શું છે? તો દૃઢ નિશ્ચય આપણી પાસે હોવું જોઈએ. અને કૃષ્ણની પ્રસન્નતા માટે કરી રહ્યા છીએ, પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે કરી રહ્યા છીએ. આવું મનમાં રાખીને જયારે આપણે આપણું જયારે દૃઢ નિશ્ચય એ જોઈ છે ને ભગવાન પણ, તો ભગવાન પણ આપણી સહાયતા કરે છે. પછી આ જ અવરોધોમાંથી આપણને રસ્તો કોણ બતાવે છે? તો ભગવાન છે એ પોતે આપણને રસ્તો બતાવે છે. તો નાના કે મોટા આપણે સૌ ભગવાન રામના પવિત્ર નામનો જપ કરીને સંસારના આ ભવસાગરને પાર કરી શકીએ છીએ. કયો પ્રસંગ છે અહીંયા? ખિસકોલીને. ખિસકોલીનો હા. રામ સેતુ બનાવતી વખતે ખિસકોલી મદદ રામ કરે છે. સેતુ પણ. પાણી નાના ખૂબ સેવા. સરસ. હા, તો રામ સેતુ બનાવવા માટે જયારે બધા જ વાનર સેના આખી ત્યાં હોય છે અને કેટલા બધા લોકો જે છે ત્યાં હોય છે કે નહીં, પ્રભુ શ્રી રામની પ્રસન્નતાની આપણે વાત કરી રહ્યા હતા કે જે કંઈ કરીએ છીએ ભગવાનની પ્રસન્નતા માટે, તો એ બધા જ લોકો ત્યાં હાજર હતા. આખો આટલો મોટો સેતુ જે ભારતથી લઈને લંકા સુધી સમુદ્ર આખાને જે બ્રિજ બનાવી દે, આખો પુલ બનાવી દે, આટલો મોટો પુલનું નિર્માણ કરવાનું છે, આટલા બધા લોકો લાગેલા છે, મોટા મોટા પથ્થરો લઈ આવે અને મૂકી રહ્યા છે. તો ખિસકોલી જયારે જોઈ છે ત્યારે એ પણ આજે સવારે જ આપણે શ્રીમદ ભાગવતમના વર્ગમાં પણ સાંભળ્યું હતું ને આ પ્રસંગ. તો ખિસકોલી છે એને પણ થાય છે કે હું પણ મારી તરફથી કાંઈ તો પ્રયત્ન કરું. આપણને એવું થાય ને કે હું તો ઈચ્છા તો છે પણ હું તો કરી શકતી નથી, મારી એટલી ઈચ્છા નથી, મારી એટલી પહોંચ નથી કે હું સેવા કરું કાંઈ. પરંતુ જો ખિસકોલી છે જે પ્રમાણેનું એને કદ મળેલું છે એ પ્રમાણેની એ સેવા કરે છે કે નહીં. સવારે આપણે સાંભળ્યું હતું પ્રભુજી પાસેથી ત્યારે કે એ પોતે શું કરે તો પાણીમાં ભીંજાઈ આવે અને પછી ત્યાં રહેતી હોય છે, તો એમાં એ લેટી જાય અને પછી એના બોડી ઉપર નાના નાના કકડીઓ છે એ લાગી જાય, તો ફરીથી જાય અને ત્યાં જઈને ઝાટકીને મૂકી આવે. એટલે નાના નાના કંકરો છે એ મુકતી હોય છે. તો પ્રભુ શ્રી રામની જયારે દ્રષ્ટિ પડે છે ખિસકોલી ઉપર ત્યારે એને પૂછે છે કે આ શું કરી રહ્યું છે તું? તો જણાવે છે કે પ્રભુજી તમે મને જે પ્રકારનું શરીર આપ્યું છે એ પ્રકારે હું મારી યથાશક્તિ હું તમારી સેવા કરવાનું, તમારી પ્રસન્નતા માટે કરવાનું પ્રયત્ન કરી રહી છું. અને ખૂબ ખુશ થઈ જાય છે ભગવાન છે અને એના જે બોડી છે એના ઉપરથી આમ પ્રેમથી ખૂબ જ હાથ છે એ ફેરવે છે અને એમ કહેવાય છે કે એના કારણે જ આ જે સ્ટ્રીપ્સ છે ને ખિસકોલીના પીઠ ઉપર એ આવ્યા છે. અને ભારતની જે ખિસકોલીઓ છે ને એના ઉપર જ આ વિશેષ જે પટ્ટીઓ હોય છે, સ્ટ્રીપ્સ હોય છે એ જોવા મળે છે એના કારણે. તો ભગવાન છે ને આપણે ભગવદ્ ગીતામાં પણ આપણે નેહા વિક્રમ નાશોસ્તી આ શ્લોક જયારે બીજા અધ્યાયનું લેતા હોઈએ છીએ ત્યારે આપણે આ ડિસ્કસ કરતા હોઈએ છીએ કે નહીં કે ભગવાન છે એ નાની નાની સેવાઓ છે એ યાદ રાખે છે. તો આપણે નાની નાની સેવાઓ જયારે પરફોર્મ કરીએ તો ભગવાન છે એ ભગવાન એવું નથી કે હા આ અમુક લોકોનું હું નોટ કરીને રાખું છું પરંતુ તે સાઈડ શું થઈ રહ્યું છે એ મને ખબર નથી. કારણ કે ભગવાનનું ઐશ્વર્ય જ કેટલું છે આપણે જોતા હોઈએ છીએ કે નહીં. 16,108 જયારે એમની રાણીઓ છે તો બધાના જે છે બધા પાસે પોતપોતાના જે કૃષ્ણ છે પોતપોતાના પતિના રૂપમાં કૃષ્ણ અલગ અલગ છે. રાસલીલામાં પણ આપણે જયારે જોતા હોઈએ છીએ તો કેટલી બધી ત્યાં ગોપીઓ છે, તો આટલી બધી ગોપીઓ સાથે પોતપોતાના કૃષ્ણ છે એ અલગ છે. તો ભગવાન જે છે બધા જ જે કોઈ પણ ભક્તિની સેવામાં આગળ વધવાનું પ્રયત્ન કરી રહ્યા છે, નાની નાની સેવાઓ પરફોર્મ કરીને આપણે વાત કરતા હોઈએ છીએ કે શ્લોક પઠનની સેવા છે. જયારે આપણા વર્ગો થતા હોય છે ભગવદ્ ગીતાના, શ્લોક પઠનની સેવા હોય અથવા તો એડમિન કો હોસ્ટની પ્રીચિંગની સેવા છે. કોઈ પણ સેવા જયારે આપણે કરીએ, આ વર્ગો જયારે ચાલતા હોય છે ત્યારે તમારી સમક્ષ કેમેરાની સમક્ષ તમને જે ટીચર દેખાતો હોય તમને આટલી જ ખબર હોય છે, પરંતુ એની પાછળ પણ
નેપથ્યમાં પણ ઘણા બધો જે છે ને ઘણા બધો કાર્ય હોય છે. હરે કૃષ્ણ. તો બધી સેવાઓ આટલા બધા લોકો છે જેમાં જોડાયેલા છે, શું કામ કરી રહ્યા છે? કારણ કે ભગવાનની પ્રસન્નતા માટે. ભગવાન છે એ નાની નાની સેવાઓ છે એ જોતા હોય છે ભગવાન, તો ભગવાન છે એ યાદ રાખે છે. તો આપણે પણ કરી જ રહ્યા છીએ. ઓલરેડી તમારામાંથી ઘણા બધા લોકો છે, આપણામાંથી ઘણા બધા લોકો છે સુદામા સેવા કરી રહ્યા છે, ઘણી બધી સેવાઓ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને જો સૌથી ઇમ્પોર્ટન્ટ સેવા કઈ છે, બીજું કઈ પણ જો આપણાથી ન થાય તો નિત્ય જે આપણા જે વર્ગો થઈ રહ્યા છે, જો આપણે 1 રૂપિયાનું પણ અહીંયા કોસ્ટ જે લાગી રહ્યું છે, આજે ભગવદ્ ગીતાના વર્ગો થતા હોય છે, અથવા શ્રીમદ ભાગવતમના વર્ગો થતા હોય છે, અથવા આજે દરેક જે કંઈ પણ વિશેષ દિવસ જ્યારે આવે છે એના વિશેષ વર્ગો થાય છે, તો આપણને કોસ્ટ કોઈ પણ લાગતી હોય છે? નથી લાગતી ને. તો આપણને ઇન્વેસ્ટ કરવાનું છે. શું ઇન્વેસ્ટ કરવાનું છે? સમય તો આપણે ખૂબ ઇઝીલી ઇન્વેસ્ટ કરી શકીએ ને. તો આપણે આ પણ એક સેવા છે ને, કે આપણે જે આ જે વર્ગો હોય છે એ આપણે નિયમિત રૂપે આપણે અટેન્ડ કરતા જઈએ, અથવા તો જે ન્યૂ બેચ છે આપણી ભગવદ્ ગીતાની એ શરૂ થવા જઈ રહી છે 3rd of April થી, એની પણ અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. તો એ પણ એક સેવા છે ને. આપણે પ્રભુજી કહેતા હોય છે કે નહીં આપણને, કે આંગળી ચીંધવાનું જે કામ છે એ ક્યારે પણ નાનું હોતું નથી. જેટલું ફળ આપણે ભગવદ્ ગીતામાં તો એ શીખ્યા છે કે ફળની આસક્તિ વિના જ આપણે કર્મ કરવાનું છે, જે કંઈ પણ કરી રહ્યા છે. અને જે કંઈ પણ આપણે અહીંયા કરતા હોય છે ભક્તિમય સેવામાં, એ કૃષ્ણની પ્રસન્નતા માટે કરતા હોઈએ છીએ. અને કૃષ્ણ પોતે પણ આપણને 18મા અધ્યાયમાં કહે છે કે નહીં, કે જે ભક્તો મારા અને અર્જુનના આ સંવાદનો પ્રચાર કરશે એના કરતા વધારે પ્રિય મને કોઈ નહોતું અને કોઈ થશે પણ નહીં. એ મને ખૂબ પ્રિય છે. તો કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે પણ કર્મ કરવાનું છે. પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે આપણે ન્યૂ બેચ આવી રહી છે, તો એના માટે પણ તમે બધા છે એનું પ્રચારમાં લાગી જાઓ. શું કામ? કારણ કે કૃષ્ણને ગમે છે, કૃષ્ણની એમાં પ્રસન્નતા છે. તો ભગવદ્ ગીતાના ન્યૂ ક્લાસ માટે તમે સ્ટેટસમાં રાખી શકો છો. જે કંઈ પણ સોશિયલ મીડિયામાં તમે એક્ટિવ છો ત્યાં એને એડ કરી શકો છો. તમારા જે મિત્ર વર્ગ છે, સ્નેહીજનો છે, એમને પણ તમે એમાં ઇન્વોલ્વ કરાવી શકો છો. તો નાની નાની સેવાઓ છે. રોજની આપણે જે જપ કરીએ છીએ, સૌથી મોટી સેવા એ છે કે ઘણા બધા લોકો છે ઓનલાઈન જે આપણા જપ થતા હોય છે રોજ સવારે 5 થી 7, એમાં પણ જોડાતા હોય છે. એ પણ એક મોટી સેવા છે ને. તો ભગવાનની પ્રસન્નતા માટે આપણે આ નાની નાની સેવાઓ છે એ કરવાની. ખિસકોલીએ કરી હતી ને, તો આપણે પણ એવું નહીં વિચારવાનું કે હું તો શું કરી શકીશ. તો ઘણા બધા ભક્તો છે, કેટલી આગળ કેટલી બધી માળાઓ કરતા હોય છે. મારે 1 માળા કરવાથી શું થશે? પ્રભુપાદજી તો 16 માળાનું કીધું છે, તો 1 માળાથી શું થશે? 1 માળાથી પણ ઘણા બધા આપણને પોતાની ભૌતિક લાઈફમાં પણ ડિફરન્સીસ છે એ જોવા મળે છે. અને આધ્યાત્મિક મહત્વ તો એનું અલગ જ છે. તો 1 માળા પણ મિનિમમ કાંઈ ન થાય આપણાથી, 1 માળા જપ આપણે બહુ ઇઝીલી કરી શકીએ છીએ એવરી ડે. તો તમને બધાને વિનંતી કરીશ કે જે કોઈ પણ નથી કરતા એ 1 માળા કરજો. અને જે કરી રહ્યા છે ઓલરેડી 16 રાઉન્ડ્સમાં છે, કૃષ્ણ. તો આપણે પણ પ્રયત્ન કરીશું નાની નાની સેવા કરવાની, ભગવાનના નામ જપ કરવાની. આ બધી સેવાઓ ભગવાન છે એ યાદ રાખે છે, પ્રભુ શ્રી રામ છે એ યાદ રાખે છે. તો આપણે પણ રામની પ્રસન્નતા માટે જરૂરથી કામ કરીશું. અભિમાન અથવા આસક્તિ છે એ શું કરે છે? તો બુદ્ધિનો આપણે નાશ કરે છે. તો ભગવદ્ ગીતામાં પણ જયારે વારંવાર ભગવાન આપણને જણાવે છે ને કે મિથ્યા અહંકાર છે એનાથી રહિત થવાનું છે. દૈવી ગુણોમાં પણ જણાવે છે. અને જયારે જ્ઞાન વિશે જણાવે છે, તો મિથ્યા અહંકાર કયું છે આપણો મિથ્યા અહંકાર? હરે કૃષ્ણ. હું એટલે કે ખૂબ જ્ઞાની, હું શરીર માનીને આપણે જે કે પણ આપણે પોતાને માનીએ છીએ એ આપણું બધું મિથ્યા અહંકાર છે. હું એટલે કે જ્ઞાની છું, હું કોઈનું કાકા છું, કોઈનું મામા છું, આ બધું આપણો મિથ્યા અહંકાર છે. સાચું અહંકાર આપણું કયું છે? કે હું કૃષ્ણનો દાસ છું. તો આ હોવું જોઈએ, પરંતુ મિથ્યા અહંકારથી રહિત થવાનું છે. કહેવાય છે ને કે અહંકાર છે એ તો રાવણનું પણ ન રહ્યું, અભિમાન છે રાવણનું પણ ન રહ્યું. કારણ કે બુદ્ધિનો એ નાશ કરી દે છે. અને પછી અંતમાં શું થયું? પ્રભુ શ્રી રામ દ્વારા એમનું સંહાર થયું. તો ભગવાન વિશે સતત શ્રવણ કરવાથી નિષ્ક્રિય થયેલા પ્રેમનું પુનરુત્થાન થાય છે. તો ખૂબ
આપણે નવદા ભક્તિનો પણ એક શ્લોક છે જે શ્રીમદ ભાગવતમનો છે, એ પણ આપણે ક્લાસમાં લેતા હોઈએ છીએ. ને કયું છે, કોને ખ્યાલ છે? નષ્ટપ્રાયેષ અભદ્ર. માતાજી. શ્રવણમથી નષ્ટપ્રાય. શરૂ થાય છે. કીર્તનમ હા, નષ્ટપ્રાયેષ અભદ્ર. શ્રવણમ કીર્તનમ સખ્યમ. સ્મરણમ પાદસેવનમ અર્ચનમ, અર્ચનમ સાખ્યમ. આત્મનિવેદનમ. અર્ચનમ, વંદનમ, સાખ્યમ સખ્યમ અને આત્મ નિવેદનમ. તો આ નવદા ભક્તિ જે શ્રીમદ ભાગવતમના શ્લોકના આધારે આપણે એની ચર્ચા કરતા હોઈએ છીએ ને વર્ગોમાં. શરૂઆત ક્યાંથી થાય છે એની? તો શરૂઆત એની થાય છે શ્રવણમ. હા, શ્રવણમનું ખૂબ ખૂબ મહત્વ છે, જેના વિશે શાસ્ત્રોમાં પણ આપણને જાણવા મળે છે. તો શું કામ આપણે જે છીએ આપણે એ પણ ડિસ્કસ કરતા હોઈએ છીએ કે નહીં? તો ભગવાન છે, ભગવાનનું ગુણ રૂપ લીલા એનું જે શ્રવણમ કરીએ, એની ચર્ચાઓ કરીએ, એ આપણને ભક્તિમાં આગળ વધવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તો આપણે ભાગવતમના વર્ગોમાં પણ નિત્યમ ભાગવત સેવયા આવે છે કે નહીં? તો આવી રીતે, કારણ કે શ્રવણમનો ખૂબ જ મહત્વ છે. કારણ કે આપણે બધા અહીંયા છીએ જેનું એક જ અર્થ છે કે કૃષ્ણ સાથેનો જે સંબંધ છે ભૂલી ગયા છે, જેના કારણે આપણે અહીંયા હેરાન થઈ રહ્યા છે. એ ક્યારે આપણને ફરીથી યાદ આવશે, ક્યારે ફરીથી આ જે સંબંધ ભૂલાઈ ગયું છે એ રીએસ્ટેબ્લિશ આપણે કરી શકીશું? તો જ્યારે આપણે શ્રવણમ કરીશું. શ્રવણમ આપણને ખૂબ જ હેલ્પ કરે છે. કુંતી મહારાનીજી પણ કહે છે કે નહીં કે શ્રવણમ કરવા માત્રથી તો એ કૃષ્ણના ચરણ કમળ સુધી આપણે પહોંચી શકીએ છીએ. તો શ્રીમદ ભાગવતમનું આપણે નિત્ય શ્રવણમ કરતા હોઈએ છીએ, ભગવદ ગીતાનું નિત્ય શ્રવણમ કરતા હોઈએ છીએ. ભગવાનની જે ગુણ રૂપ અને લીલાઓ છે એના વિશે જયારે નિત્ય આપણે શ્રવણમ કરીએ તો આપણે ફરીથી ભગવાન સાથેની પ્રેમ ભક્તિમાં આપણે ઝડપથી આગળ વધી શકીશું. તો ભગવાન રામને શરણાગત થવા પરિવારનો પણ ત્યાગ કર્યો હતો કે નહીં? કોણે કર્યો હતો? એ આપણે સુગ્રીવ છે. વિભીષણજી. રાવણ છે એમના ભાઈ છે, પરંતુ ભાઈનો પણ અહીંયા ત્યાગ કરે છે ને વિભીષણજી છે. શું કામ? તો પ્રભુ શ્રી રામના શરણે આવે છે, એમની પ્રસન્નતા માટે. તો ભગવાન માટે આપણે 18 ડેઝમાં લેતા હોઈએ છીએ ને કોણે કોણે ત્યાગ કર્યું છે, એમાં વિભીષણજી પણ આવે છે. તો પ્રભુનું સ્વાગત છે એ હૃદયમાં દીવડા પ્રગટાવી કરવું જોઈએ. આપણે પ્રભુ શ્રી રામ જે છે દિવાળીના સમયે જયારે પાછા આવ્યા હતા તો ત્યારે આખી બધી જગ્યાએ દીવડા પ્રગટાવીને એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આપણે એને દિવાળી મહોત્સવની જેમ મનાવતા હોઈએ છીએ કે નહીં? તો કેવી રીતે આપણે પણ પ્રભુ શ્રી રામનું સ્વાગત કેવી રીતે કરવાનું છે? તો આપણા હૃદયમાં દીવડા પ્રગટાવીને. કયા દીવડા આપણે પ્રગટાવી શકીશું? તો ભગવાનનું જે નામ સ્મરણ છે એના દીવડા જયારે આપણે હૃદયમાં પ્રગટાવીશું ત્યારે ભગવાનનું વાસ્તવમાં આપણે સ્વાગત કરી શકીશું. રામાદિમૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન નાના અવતાર અકરોત ભુવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સમભવત પરમાપમાનયો ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. જેમણે પોતાની વ્યક્તિગત રૂપે કૃષ્ણ તરીકે અને વિશ્વમાં વિવિધ અવતારોમાં રામ, નરસિંહ, વામન વગેરેના રૂપોમાં તેમના વ્યક્તિલક્ષી અંશ રૂપે પ્રકટ કર્યા છે તેવા આદિ ભગવાન ગોવિંદને હું પ્રાર્થના કરું છું. બ્રહ્મ સંહિતા 5.39 બ્રહ્માજી એ કહે છે બ્રહ્મ સંહિતામાં કે કૃષ્ણ છે એમણે જ પોતાના અલગ અલગ વિસ્તારો કર્યા છે, અને જેમાંથી રામ પણ એક વિસ્તાર આવે છે, નરસિંહ આવે છે, વામન આવે છે. અલગ અલગ રૂપમાં પોતાનું એ અંશ છે, એ સ્વાંશ છે. આપણે ભાગવતમાં ચર્ચા કરી હતી કે એ ભગવાનના સ્વાંશ છે, ને જેટલી પાવર ભગવાનમાં છે એટલી જ પાવર, એટલી શક્તિ એમના સ્વાંશમાં પણ છે, જે રામજી છે, નરસિંહ છે. પરંતુ એ જે કાર્ય માટે આવ્યા હતા એટલી જ શક્તિનું પ્રદર્શન ત્યારે કરેલું હતું. પ્રભુજી આપણને એક એક્ઝામ્પલ પણ આપેલું હતું કે કોઈ લાઇટ છે તો અમુક વોલ્ટની કોઈ લાઇટ છે ધારો કે, તો એનાથી જેટલો પ્રકાશ મળે છે અને એના ઉપર જો આપણે ડીમર લગાવી દીધું છે તો એનાથી પ્રકાશ ઓછો આવશે, પરંતુ કેપેસિટી તો એની હાઈ વોલ્ટ પ્રકાશ આપી શકે એટલી હતી. તો સેમ વે અહીંયા જ્યારે પણ એ અલગ અલગ રૂપમાં આવે છે, અલગ અલગ અવતારમાં જ્યારે આવે છે તો અમુક શક્તિનો જ પ્રદર્શન કરતા હોય છે. એ સમયે જે શક્તિની આવશ્યકતા હતી, પરંતુ શક્તિ એમની પાસે પૂરી જ છે. શું કામ? કારણ કે સ્વાંશ છે એ કૃષ્ણના.
તો રામજી છે, પ્રભુ શ્રી રામ છે, એ પણ ભગવાનના શ્વાસ છે. તો આમ આપણે વાત કરી કે ભગવત તત્વની દૃષ્ટિએ સમાન છે પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણ. તો તમને બધા આની સાથે આપણો આજે સ્પેશિયલ વર્ગ હતો રામનવમી ઉપર, એ પૂર્ણ થાય છે. રામ કથા એકચ્યુઅલી બધા પ્રસંગો જે આપણે જોયા છે બધા તમને બધાને આના કરતા પણ વિસ્તારમાં મેં જે બતાવ્યા છે તમને ખ્યાલ હશે. અહીંયા સમયની મર્યાદા હતી, પરંતુ એનાથી આપણે લાઈફમાં જે કંઈ પણ લેસન લઈ શકીએ છીએ, જે કંઈ પણ પાઠ આપણે પ્રભુ શ્રી રામથી શીખી શકીએ એની ચર્ચા કરવાનો પ્રયત્ન કર્યો છે. કોઈ પણ ભૂલ થઈ હોય, કોઈ પણ જે મારાથી બોલવામાં અથવા તો સમજાવવામાં અથવા તો કોઈને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા ચાહું છું. રામનવમીની તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ, અને આવી જ રીતે તમારી બધાની કૃપા છે એ વરસાવતા રહેજો. હેતલ માતાજી લખી છે કે પ્રભુ શ્રી રામની કૃપાથી આજે ફર્સ્ટ ટાઈમ 32 રાઉન્ડ જપ કર્યા છે. હરિબોલ માતાજી, તમારા પર પ્રભુ શ્રી રામની કૃપા એવી જ રીતે બની રહે અને તમે ખૂબ સારી રીતે નામ જપ છે કરી શકો. ઓકે, તો આપણે સ્ટોપ કરી દઈશું.